Good afternoon, students. Standard 6, Subject Science, Chapter Number 3. Now, today we will continue our explanation. Now, page number 20, and our topic is 3.3, some plant fibers. Cotton. First is a cotton. Have you even made wicks from all the lamps? What do you use for making these wicks? This cotton wool is also used for filling mattress, pillows, etc. Take some cotton wool, put it apart and look at its edge. What do you observe? The small thin strands that you see made up of cotton fibers. Where does the cotton wool come from? It is grown in the field. Cotton plants are usually grown at palace having black soil and warm climate. कॉटन यस सफेद रूज निकले छे ने ई कॉटन जेने आपणे काला कहीए छे तो तमे જોયા છે ઈ ક્યાં ઉગે છે તો કે એને ઉગવા માટે જે ફિલ્ડ જમીન હોય ઈ બ્લેક સોઇલ હોવી જોઈએ અને એનું એટમોસ્ફિયર છે ઈ વોર્મ હોવું જોઈએ કેન યુ નેમ સમ સ્ટેટ ઓફ એની સ્ટેટ ઓફ અવર કન્ટ્રી વેર કોટન ઇઝ ગ્રોન યસ ગુજરાત ઇઝ ધ ફર્સ્ટ એન્ડ સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ ઇઝ ધ ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ कॉटन नो ग्रोर करवामा कॉटन नो पाक लेवामा सुरेंद्रनगर नो फर्स्ट नंबर आवे छे द फ्रूट्स ऑफ द कॉटन प्लांट्स इट्स कॉल्ड कॉटन बॉल्स એટલે કે એક કાલા જેને આપણે ગુજરાતીમાં કાલા કહીએ છીએ એની અંદરથી આર અબાઉટ ધ સાઇઝ ઓફ લેમન આફ્ટર મેટરિંગ ધ બોલ્સ બ્રસ્ટ ઓપન એન્ડ ધીસ સીડ્સ કવર્ડ with cotton fibers can be seen. Have you ever seen a cotton field that is ready for picking? It looks like a field covered with a snow. જ્યારે આ કાલા એકદમ ગ્રોન થઈ ગયા હોય અને તમે આખા ફિલ્ડમાં નજર નાખો તો તમને ફિલ્ડ કેવું લાગે સ્નો બરફ જેવું કારણ કે એમાંથી કાલામાંથી અડધા રૂખ તો બહાર નીકળી ગયા હોય કાલા અડધા ફાટી ગયા હોય એવું તમને જોવા મળે છે From this ball, cotton is usually picked by hand. Fiber are then separated from the seeds by combing. This process is called ginning of cotton. Cotton એટલે કાલા બીડમાં આને કહેવામાં આવે છે અને હંમેશા કોટનના બોલ્સને હાથથી તોડવામાં આવે છે અને એને હાથથી જ ફોલી એને તોડી અને એમાંથી રૂ કાઢવામાં આવે છે કોટન કાઢવામાં આવે છે અને આ પ્રોસેસને ગિનિંગ કહેવામાં આવે છે ગિનિંગ વોઝ ટ્રેડિશનલી ડન બાય હેન્ડ તમને નીચે પિક્ચર્સ આપેલું છે બટ નાઉ ધીસ ડેઝ મશીન આર ઓલ્સો યુઝડ પણ અત્યારના દિવસોમાં એના માટેનું મશીન પણ ડેવલપમેન્ટ થઈ ગયું છે સો ફર્સ્ટ કોટન પ્લાન્ટ ઇઝ અ ફર્સ્ટ ફાઈબર પ્લાન્ટ ઇઝ અ કોટન એન્ડ સેકન્ડ ફાઈબર પ્લાન્ટ ઇઝ અ જ્યુટ જ્યુટ ફાઈબર ઇઝ ઓબટેન ફ્રોમ ધ સ્ટેમ ઓફ ધ જ્યુટ પ્લાન્ટ યુ હેવ ટુ લુક અ ફિગર 3.8 ઇટ ઇઝ કલ્ટિવેટેડ ડ્યુરિંગ ધ રેની સીઝન્સ ઇન ઇન્ડિયા Jute is minorly grown in West Bengal, Bihar and Assam. The jute plant is normally harvested when it is at flowering stage. The stem of the harvested plants are immersed in the water for a few days. The stems root and fibers are separated by hand. હવે એના જે સ્ટેમ છે એના જે હોય એને કાપી અને પછી એને પાણીમાં બોળી રાખવામાં આવે છે અને એમાંથી એના જૂટના ફાઈબર છૂટા પાડવામાં આવે છે અને એ અહીંયા નથી થતું જનરલી વેસ્ટ બેંગોલ આસામ અને બિહારમાં થાય છે ટુ મેક ફાઈબર્સ ઓલ ધીસ ફાઈબર્સ આર ફર્સ્ટ કન્વર્ટેડ ઇન ટુ યાર્ન્સ હવે જ્યારે કંઈ પણ આખું આપણે કોટન કે જ્યુટ ગમે તે લ્યો તો સૌથી પહેલાં તો એને ઝીણા યાર્ન મીન્સ રેસામાં કન્વર્ટ કરવું પડશે કઈ રીતે હોલ્ડ સમ કોટન વોલ ઇન વન હેન્ડ પીક સમ કોટન બિટવીન ધ થમ્બ એન્ડ ફોરગેટ ધ અધર હેન્ડ નાવ જનરલી સ્ટાર્ટ પુલિંગ આઉટ ધ કોટન તમને એમાંથી એક નાનો એવો તાંતનો રેશમનો જોવા મળશે યસ This process of making yarn from fiber is called spinning. In this process, fixed from a mass of cotton wool and drum out twist these fibers together to form a yarn. A simple device used for spinning in a hand handling, it's called takli. યસ અને આપણા ઘરમાં ઘણાના ઘરમાં વણકર હોય એના ઘરમાં આવા તકલી એટલે ચરખા જેને આપણે ચરખા કહીએ છીએ ગાંધી બાપુ એનો યુઝ કરતા હતા એની અંદર એને આમ ગોળ સ્પિનિંગ કરી અને એમાંથી ઝીણા શું મેળવવામાં આવે છે તાર મેળવવામાં આવે છે યસ એન્ડ અધર
other popularized by Mahatma Gandhi as part of the independence movement. He encouraged people to wear clothes made of household yarn, termed as khadi, and importance of cloth made over India. Britain mill nu kapad na vaparvanu kehta ane Gandhi ji em kehta ke aa charkha ma tame ghare khadi ne vani ane ena kapda tame pehro ane aa ek type nu independence movement hatu ane apde e britisharo na kapda ne apde virodh karta hata. To popular and promote khadi, government of India constitute a body called Khadi and Village Industries Commission in 1956. અને અત્યારે દરેક ગામડામાં ખાદી ગ્રામ ઉદ્યોગ હોય છે તો આ 1956 માં ગવર્મેન્ટે પણ આ ખાદીને આગળ લાવવા માટે, ખાદીનો ઉપયોગ કરવા માટે અને એનું ઇમ્પોર્ટન્સ સમજાવવા માટે એક એસોસિએશન બનાવ્યું છે. સ્પિનિંગ ઓફ યાર્ન ઓન અ લાર્જ સ્કેલ ઇઝ ડુઇંગ વિથ ધ હેલ્પ ઓફ સ્પિનિંગ મશીન્સ. આફ્ટર સ્પિનિંગ યાર્ન્સ આર યુઝડ ટુ મેકિંગ ફેબ્રિક્સ. અને આવી રીતે એના તાંતણાઓ તૈયાર કરી, એના રેસાઓ તૈયાર કરી અને પછી એમાંથી કાપડ બનાવવા માટે તૈયાર કરવામાં આવે છે. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ વેરી વેલ. હેવ અ ગુડ ડે.